सदानन्दाम्बोधिः स्मितरुचिरपूर्णेन्दुवदन प्रफुल्लम्बोजन्मच्छदसदृश शोभक्षियुगल कृपापरावार श्रितसकलजीवातिसुखदो महाश्रेयो मूर्ति जयति स हि नारायण मुनि वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिरदनाम्बुजं पूजितं सुरनरोत्तमेरमुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः ॐ श्रीहरिकृष्णाय नमो नमः ॐ श्रीपूर्णपुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामीनारायण भगवाननी श्रीहरिकृष्ण महाराजनी श्री घनश्याम महाराजनी जय बधाई भक्तों ने यथे जय स्वामीनारायण सदगुरु निष्कुळान स्वामी चौसठ पदी ग्रंथनी अंदर पद चुम्मालीस अने पद पिस्तालीस बन्ने में एम कहे छे के जेवी रीते समुद्र महाजल बधाई प्राणियों ने मोटा मोटा मगरों ने मोटी मोटी माछलियों नो संग्रह करे छे नाना मोटा बधा जीव एमां घर करीने रहे छे समुद्र बधाने आवकारे छे पण कोने काढी नाखे छे तो स्वामी के जेनो जीव जतो रहे एने लेयर थी ए समुद्र किनाराओ ऊपर नाखी दे छे एना हाड़ पिंजरो सुकाई जाए छे माटे स्वामी के आ सत्संग रूपी समुद्र बधानो संग्रह करशे पण जे धर्मनो लोप करशे जे अधर्मना मार्गे चालशे जे कपट राखशे एनो एक दिवस उगाड़ू थया विना रहेशे नहीं माटे पोते पोतानो धर्म पाड़वो भगवान ने भजवा जीव विना स्वामी के धर्मरूपी जीव विना सत्संगनी अंदर क्यारेय वास आपणो अखंड रहेशे नहीं। पछी स्वामीए बीजू दृष्टांत दीधु जेवी रीते कोई डचका खातो होय रूपाळो बहु होय भणेलो बहु होय छोकरो अने बधी रीते सारो होय देखावमां सारो होय भणवामां सारो होय लोकमां रूपिया सारा कमातो होय बंगला होय गाड़ियो होय अने कोई व्यक्ति पोतानी कन्या लई जईने एनी साथे परणावानुं इच्छे तो ओलो डचका खाई छे एनी आरे परनावे एटले स्वामी के रोकड़ू रंडापन छे एटले के रोकड़ू तरत ज विधवा थवानी छे भाई एवी रीते स्वामी के छे के सत्संग में कोई गड़बड़ गोटा वाड़तो होय ए पोतानुं जीवन खाली व्यर्थ आ सत्संग में वितावे छे पोतानुं पाछलू करेला सुकृतोने पण बाड़े छे माटे स्वामी के आ सत्संगरूपी समुद्रए तमने बधाने एटले के आपणने बधाने संग्रह्या छे तो आ सत्संगरूपी समुद्रनी लहेर आपणने क्यारेय किनारा ऊपर न नाखी दे एनुं हंमेशा ध्यान राखवुं। घणीक वखत किनारे निकळ्या पछी पण समुद्रना मोजाना अवाजथी व्यक्तिने लागतुं होय के हुं समुद्रमां छुं कारण के किनारा ऊपर कोण निकळी गयो छे तो के जे भगवाननो द्रोही छे किनारा पर निकळी गयेलो छे सत्पुरुषनो द्रोही छे किनारा पर निकळी गयेलो ज छे भगवानना संतो भक्तोनो द्रोही छे ए किनारा पर निकळी गयेलो ज छे जे रात ने दिवस अभाव अवगुणोमां जीवे छे ए किनारे जवानी तैयारीमां छे द्रोही किनारे निकळी गयो छे हजु जीवतो होय किनारा ऊपर अने कोई केवो होय के ने पश्चाताप थाय ने पाछो सत्संग रूपी समुद्रनी अंदर पश्चाताप करीने आवे तो आ समुद्र पाछो एने समावी ले छे पण जो किनारे पड्या पड्या एनी जे बुद्धिनो डोळ एनी अंदर जो न्या किनारे पड्यो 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 रह्यो तो एक दिवस हाड़पिंजर थई जाय छे
કીડી મકોડા એના માંસને ખાઈ જાય છે કહેતા કામ ક્રોધ લોભાદિકથી આવૃત થઈને એ જીવ સત્સંગથી બહાર નીકળી જાય છે અને વિષયોના તાપના કારણે એના જે સુકૃતો છે એ બળીને જેવું વાસનાએ યુક્ત જીવન એના પહેલાં હતા એવું હાડ પિંજર પાછું બની જાય છે. માટે સ્વામી કે મુમુક્ષુ માત્ર તમે ભગવાનને માર્ગે ચાલેલા ચેતતા રહેજો કે આ સમુદ્રમાંથી ક્યારેય બહાર ના નીકળી જઈએ એનું ધ્યાન રાખજો. એની માટેનો ઉપાય એક જ છે, ધર્મ પોતે પોતાનો પાળવો. આગળ પદ 46માં હવે સ્વામી લખે છે, ડોરી દેખી મડ ગાવો દિલ સમજીને સંગ કરો રે સારા સંત ઓળખી અવલ મન કર્મ વચને વરો રે દેખી ઉપરનો આટા ટોપ મને રાખે મોટા માનો રે એ તો ફોગટ ફૂલ્યો છે ફોપ સમજો એ સંત સાનો રે જેને જાનજો જગ મોટાય જડાની જીવ સંગે રે તેને મોટા માનો જગમાં ખોટા છે મોક્ષ મગે રે જોને સુકજીને જડ ભરત કોકેને મોટા જાણ્યા રે હતા નિષ્કુળાનંદ એ સમર્થ પછી સૌએ પરમાન્યા રે હતા નિષ્કુળાનંદ એ સમર્થ પછી સૌએ પરમાન્યા રે. નિષ્કુળાન સ્વામી લખે છે પદ 46માં, ડોરી દેખીમાં ડગાવો દિલ સમજીને સંગ કરો. સ્વામી આ છઠ્ઠા રાગની અંદર બે પ્રકારની વાર્તાલાપને ભેગી કરે છે. અત્યાર સુધી સ્વામીએ જે જે રાગના પદ લખ્યા ને એમાં એક સરખી વાત ચાલતી હતી, ક્યાંક મહારાજનો મહિમા, ક્યાંક સંત અસંતની ઓળખાણ, ક્યાંક મુમુક્ષુની આંતરિક ચેતવણી. આ પદો એવા છે સ્વામી આમાં સંગશુદ્ધિ અને પોતાને ધ્યાન રાખવાની પણ શુદ્ધિ, પોતાને પણ વર્તનની શુદ્ધિ બંને સ્વામી એક સાથે કહે છે આમાં. એટલે આનું જે આગલું પદ, આગલા બે પદ આપણે ગઈકાલ સાંભળ્યા એ વર્તન શુદ્ધિના હતા, પોતાનું વર્તન શુદ્ધ રાખવા માટે હતા. એની આગળ જે હતું એ પણ પોતાનું વર્તન શુદ્ધ રાખવા માટે હતું, કપટ ન રાખવું, પૂંછ હલાવે છે સાપ, થોડી વાર જીવ ગયે. એની આગળ જે પદ હતું એ સંગશુદ્ધિ માટે, પહેલાં બે પદ સંગશુદ્ધિના હતા, પછીના ત્રણ પદ છે વર્તન શુદ્ધિના છે. હવે ફરીથી સ્વામી સંગશુદ્ધિને વર્તન શુદ્ધિ, વિચાર શુદ્ધિ બંનેને ભેગી આ પદમાં લખે છે. અહીં સ્વામી લખે છે, ડોરી દેખી મડગાવો દિલ સમજીને સંગ કરો રે સારા સંત ઓળખી અવલ મન કર્મ વચને વરો રે. સ્વામી કે ડોરી, ડોરી એટલે ખોટો, ડોરી એટલે દાંભિક દેખાવ, ઉપરથી બધો આટા ટોપ બહુ જોઈ આ દુનિયા આખી એવા વ્યક્તિને માનવા લાગે છે, પૂજવા લાગે છે, પાછળ ફરવા લાગે છે. જગતમાં એક એવી કહેવત છે, ઝૂકતી હે દુનિયા ઝુકાને વાલા ચાહીએ, આવી કહેવત છે. અને ખરેખર દુનિયાની અંદર છે જાજુ એવું જ. તમે ઉપરનો આટા ટોપ જેટલો જ્યાં જ્યાં દેખાય છે, એનો કહેવાનો અર્થ એવો નથી કે જ્યાં આગળ પ્રસંગોપાત જે કંઈ થોડું ઘણું કરવામાં આવતું હોય એ આટા ટોપ જ છે એવું ન કહી શકાય. કોઈ વાર કોઈ પ્રસંગ છે, કોઈ વાર કોઈ ઉત્સવ છે, કોઈ વાર કોઈ સમયો છે, કોઈ વાર કોઈક એવો વિશેષ પ્રસંગ, જન્મદિનાદિકનો પ્રસંગ છે, એવા કોઈ પણ પ્રસંગો હોય, કોઈ સંતના હોય, કોઈ ભક્તના હોય, ઉત્સવ સમયાઓ હોય, તો એને તો એની રીતે જ થાય, જે રીતે થતું હોય એમ જ થાય. પરંતુ ઘણી બધી જગ્યાઓ આ દુનિયામાં એવી છે
કે જ્યાં ભાડુતી એજન્ટો રાખવામાં આવે છે, ભાડુતી એજન્ટ, ભાડે એજન્ટ રાખવામાં આવે, એ એજન્ટની આખી એજન્સી જ હોય અને લાખો માણસો ત્યાં જાય. માને એક વખત કુંભના મેળામાં જવાનું થયેલું અને ત્યાં આગળ એક આવી જ રીતે એક ગણાતા ભારતના ખ્યાતનામ વ્યક્તિ એનો મોટો મંડપ નાખેલો. પછી અમે સંતો તો જે જગ્યાએ જ્યાં કુંભના મેળામાં જે અખાડામાં આપણો ઉતારો હતો ત્યાંથી આમ થોડું ચાલવા જોવા બધું નીકળ્યા હોય તેની અંદર એમના મંડપમાં અમે જઈ ચડ્યા સંતો. એટલે જે મોટા ગુરુ હતા ને એને તો એ મોટો પંડાલ નાખેલો ને લાખો માણસ બેઠેલા ને કેટલું બધું હતું અને ત્યાંથી આમ ગાડીમાં નીકળે ને બધે આમ એક એક વ્યક્તિ સુધી ક્યારેક જાય ને સ્ટેજ ઉપર જાઓ તો સ્ટેજ ઉપર તમારે લાઇટો થતી હોય અલગ અલગ પ્રકારની અને એ બહુ ઘેરા અવાજમાં બધું બોલતા હોય ને મ્યુઝિકો વાગતા હોય અને લાઇટો થાય ને પેલા ધુમાડા છોડે ને જેમ એવા ધુમાડાના કલરિંગ ગોટે ગોટા સ્ટેજ પર ઉડતા હોય અને ગુરુ આમથી આમ હાલતા હોય અને બધા હાથ જોડીને ઊભા હોય ને બધું એ બધું એવું બધું એ વાતાવરણ આખું ક્રિએટ કરેલું હોય કે ત્યાં ગમે એવો વ્યક્તિ જાય એટલે એને એમ જ થાય કે બહુ શાંતિ લાગે છે આવું હોય. પણ જે સ્ટેજ ઉપર એટલા મોટા કાર્યક્રમો કરવાવાળો વ્યક્તિ હોય એ જેલના હળિયાની પાછળ હોય અત્યારે. હવે ધુમાડો કેવી રીતે કાઢશે સ્ટેજ પર, હવે લાઇટો કેવી રીતે કરશે, હજારોના દુઃખ દૂર કર્યા પણ પોતે જેલને પાછળ. કેટલા બધા આજે તો આવા દાંભિક વ્યક્તિઓ જેલના સળિયા પાછળ છે. કારણ કે આ કળિયુગ છે એટલે એવું હાલે તો ખરું, પણ એની સામે યુગ પણ એટલો સજાગ થઈ ગયો છે કે ખોટું હોય તો બહુ લાંબુ હાલે નહીં. કારણ કે આજે યુગ પણ એટલો સજાગ છે. એટલે નિષ્કુળાન સ્વામી એ લખે છે, દોરી દેખીમાં ડગાવો દિલ, દંભ જોઈને સંગ ના કરશો. દંભી વ્યક્તિથી હંમેશને માટે દૂર રહો. સારા સંત ઓળખી અવલ મન કર્મ વચને વરો. જેને કલ્યાણ ઈચ્છવું છે એને સારા સાધુની ઓળખાણ પહેલી કરવી પડે, સાચા સાધુની ઓળખાણ પહેલી કરવી પડે. જીવનમાં ભગવાનને પામવા નીકળેલા મુમુક્ષુ માટે સૌથી પહેલું પગથિયું છે કે એને જો સાચા સાધુ મળે તો જ એ ભગવાન સુધી પહોંચવાનો. એને સાચો સાધુ મળ્યો નથી તે ભગવાન સુધી પહોંચવાનો નથી, કારણ કે જે સાચો નથી એને ભગવાનને સંબંધ જ નથી. જેને ભગવાનને સંબંધ નથી એના થકી ભગવાનને પમાશે કેમ? માટે નિષ્કુળાન સ્વામી આગળ પણ લખ્યું હતું, જેને મળવે માન્યું કલ્યાણ જોવા ઘડી ઘડીએ. એની વાણી પ્રપંચથી ક્યારેય પણ સંત ન ઓળખાઈ શકે, એની વાણીના પ્રભાવથી ક્યારેય સાધુ ન ઓળખાઈ શકે. સાધુ વાણીના પ્રભાવથી નથી ઓળખાતો, સાધુ વર્તનથી અને ભેડા રહ્યા થકી ઓળખાય છે. સૂતે બેસતે જાગતે ઉઠતે ખાતે પીતે જણાય, એના આશયનો અંતર જણાયા કરે કે આનો આશય આ છે. અને એવી રીતે જ્યારે સાધુને ઓળખીને સંગ કરે છે એ જીવનું કલ્યાણ થાય છે, કલ્યાણ થાય છે. બાકી સિમ્બોલ ગમે તે મારેલો હોય, બરાબર, તમે ઘણી વખત એવું હોય બે ભાઈઓની મીઠાઈની દુકાન એક ભેગી ચાલતી હોય અને પછી છૂટી પાડે ને તો બે જણા સિમ્બોલ તો એ ખરખો જ રાખે, પણ મીઠાઈ માની લો કે એક ભાઈ પાસે કળા હોય તો એની જે મીઠાઈ બને ઓલાની એવી નથી જ બનવાની. એમ આ કલ્યાણના માર્ગની અંદર કોઈ વસ્તુની સિક્કાથી ગેરંટી મળતી નથી. સિક્કાની કિંમત ચોક્કસ છે પણ એની ગેરંટી નથી. સ્વામી કહે છે, જેને મળવે માન્યું કલ્યાણ એને જોવા ઘડીએ ઘડીએ. સાચા સાધુને ઓળખીને એનો સંગ કરવો. દેખી ઉપરનો આટા ટોપ મને રખે મોટા માનો રે. આટા ટોપ જોઈને મોટા ના માની લેતા. લાખો માણસ જેની પાછળ ફરે એટલે મોટા, હજારો માણસ જેની પાછળ ફરતા હોય મોટા, મોટા જેના બહુ બધા મંદિરો થાય એ બધા મોટા, હજારો લોકોને પરચા પૂરે મોટા, આ બધું શાસ્ત્રમાં ક્યાંય મળતી વાત નથી કે લાખો માણસ જેને માને એ મોટા, એવું શાસ્ત્રમાં એક જગ્યાએ વચન નથી. બહુ જ પરચા પૂરે એટલે મોટા એવું શાસ્ત્રમાં ક્યાંય વચન નથી.
એ આપણી માન્યતાઓ ચોક્કસ હોય કે એમને એમ તો થોડા આટલા માનતા હશે, એ આપણી માન્યતા છે, આપણી છે, પોતાની છે. એમને એમ કંઈ થોડા આટલા બધા પરચા પૂરતા હશે, એ આપણી માન્યતાઓ છે, શાસ્ત્રની માન્યતાઓ નથી. શાસ્ત્રની અંદર સંતના લક્ષણ જે લખ્યા છે એની અંદર ચમત્કાર બતાવે એવા 64 લક્ષણમાં હરિગીતામાં ઘનશ્યામ મહારાજે પોતાની માતા ભક્તિને એક વખત એવું વાક્ય કીધું નથી જે બહુ પરચા પૂરે એ મારો સાચો સાધુ, જે અહીંથી હવામાં અધર ઉડે એ મારો સાચો સાધુ, એવું લખ્યું જ નથી. જે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે વાહનના ઉપયોગ વિના સીધે સીધો પ્રવેશ કરી જાય એ સાચો સાધુ, એવાનો તું સંગ કરજે, એમ 64 લક્ષણમાં એક લક્ષણ શ્રીજી મહારાજે પોતાની માતાને બતાવ્યું નથી. ભક્તિ માતાએ કીધું મારું સદ્ય કલ્યાણ થાય, મારો અંતકાળ નજીક છે, મારું સદ્ય કલ્યાણ થાય એવો ઉપાય બતાવો. ત્યારે શ્રીજી મહારાજ જે ઉપાય બતાવે છે ને એ એકદમ સરળ સંતના લક્ષણો બતાવે છે, સરળ સંતના. બાકી બધો ઉપરથી દેખાવ હોય. ઘણાક એવા ગુરુ ગૃહસ્થ આશ્રમના ગુરુઓ થયા છે, બીડી પીતા હોય, બીડી પીવે અને પાછા બહાર નહીં સંપ્રદાયની અંદર થઈ ગયા, કે એને માનવાવાળા 50-50 હો માણસો હોય, ગૃહસ્થ જ બીડી પીતા હોય. બીડી પીવાની, પેલા બધાય કે અમારા ગુરુ બીડી એટલે પીવે છે કે એમનો દેહ ટકી રહે, જો બીડી પીવે નહીં તો દેહ રહે જ નહીં. માનવાવાળાની સમજણના મહિમાને ધન્યવાદ છે કે બીડી પીતા ગુરુને એ પાછા આ સત્સંગ, આટલો દિવ્ય સત્સંગ એની અંદર માને, કલ્પના કરો આમાં માને. બીજે તો ઠીક છે કે માને, કારણ કે ન્યા તો બધું એમ જ હોય, પણ આ સત્સંગમાં કેમ મનાય, પણ માને. દાંભિક કહેવાય ભક્તિ. કદાચ એ એવું કે એવા ભાઈઓ મળેલા છે, એને પૂછવામાં આવ્યું ભાઈ કેમ તમે આવી રીતે માનો છો, તો કે એ તો દેહ ટકાવવા માટે પીવે છે, દેહ ટકાવવા માટે. બાકી કે શું ભગવાને પહેર્યું છે બેઠા બેઠા કહી દે, અમે એવું અનુભવ્યું છે. તો ભગવાને શું પહેર્યું એ બેઠા બેઠા કહી દે, એ અનુભવ્યું એટલે માની લીધું કે મોટા. તો મને એ ખબર છે કે પંચાબદી મહોત્સવની અંદર એક ગધેડાનો ખેલ કરવાવાળો આવેલો. હું ઘણી વખત આ વાત કહું છું, પંચાબદી મહોત્સવમાં આપણે ત્યાં પાછળ ઉત્સવ દરમિયાન બધું આવું બધું લાખેલું, કરચલર બધું, ચકડોળ ને આ તે બધું, એટલે લોકો એ બાને આવે, પેલું પ્રદર્શન મહારાજના લીલા ચરિત્રોનું ગોઠવેલું, એની અંદર દર્શન કરે કોઈ જીવના કલ્યાણ થાય એ બાને. તો ત્યાં એક ગધેડાનો શો હતો, 5 રૂપિયાની ટિકિટ હતી. એક દિવસ ફક્ત સંતો માટે એ આખો પાર્ટ રાખેલો, એટલે એ દિવસે કોઈ પબ્લિકની એન્ટ્રી નહોતી. અને ત્યારે બધાય મંડળના સંતો બધાય જેટલા હતા ત્યાં, બધા લગભગ 200-250 સંતો હતા, અને બધા સંતોનો ત્યાં એમાં બધે પ્રોગ્રામ ગોઠવ્યો, એટલે સંતો બધે અંદર ફરે, કોઈ પબ્લિકને કોઈને એન્ટ્રી નહીં. ત્યાં ગધેડાનો સોવાળો વ્યક્તિ હતો, એનું ગધેડું ઘાસ ખાતું હતું ને બાજુમાં. એટલે પૂછ્યું પછી સંતો કે ભાઈ આ શું છે, તો કે ચંપકરામ કે એવું કંઈક નામ હતું ગધેડાનું, કારણ કે આ ગધેડો છે ને એનો શું શો ગધેડાનો, તો કે ગધેડાનો શો એ છે કે એ કોઈ પણ વ્યક્તિને ઓળખી કાઢે, જે પ્રશ્ન પૂછો એનો જવાબ આપે. એટલે કીધું કેવી રીતે, એટલે પેલાએ કીધું બતાવું ખેલ. પછી એ ગધેડાને કંઈક અંદર લઈ ગયો જ્યાં બાંધ્યું હતું ત્યાંથી, પછી બહાર લાવ્યો એનો આમ બધો શોબો પહેરાઈને, પછી લાવીને એને કીધું કે બોલો તમારે જે પ્રશ્ન હોય એ કહો. એટલે કીધું કે બોલો આની અંતર એ કે તમે જે સ્વામીનું નામ દો ને એને આ ગધેડો ઓળખી કાઢે. એટલે બોલવામાં આવે કે આ સ્વામી, એટલે એવા 3 સ્વામી હોય ઘણી વખત, નામ તો એકના એક નામના 3 હોય બધા મંડળો ભેગા થયા હોય, તો પછી ગધેડો કન્ફ્યુઝ થાય કે 3 છે, એક આમ ઊભા હોય, એક આમ ઊભા હોય, એક આમ ઊભા હોય, તો કોની પાસે જવું? તો પછી કે જે ગાવાવાળા છે એ સ્વામી, તો એની પાસે જાય. કથાવાળા છે એ ફલાના સ્વામી, તો એની પાસે જાય. આની અંદર ગુરુ પાસે જાઓ તો ગુરુઓ 10 હોય, તો આમાંથી આ સંસ્થા આ મંડળના ગુરુ કોણ છે ત્યાં જાઓ, તો ગધેડો ત્યાં જાય. હવે આ ગધેડાનો ખેલ બોલો, એને ગુરુ કરી દેવાય, એનું મંદિર કરી દેવાય,
એનાથી દીક્ષા લઈ લેવાય. શ્રીજી મહારાજે લક્ષણો જાણી જોઈને આવા એકે કીધા નથી. જે મોટા પુરુષો હોય ને એમાં ઐશ્વર્ય તો સહજ હોય, એના વચનમાં સિદ્ધિ તો સહજ હોય, એની પાસે પરચા તો ડગલે ને પગલે હોય, એ બહુ મોટી વાત નથી. શ્રીજી મહારાજનો કહેવાનો અર્થ શું છે, શા માટે લક્ષણને 64માં ના લીધા? શ્રીજી મહારાજ કે આ બધું પરચા કોઈ પૂરે કે ઐશ્વર્ય બતાવે કે હજારો કે કરોડો વ્યક્તિ જેની પાછળ ફરે તો એનાથી જ એ મોટા, એવું શ્રીજી મહારાજને નથી કરાવવું. કારણ કે એમાં અનેકના કલ્યાણ બગડી શકે છે, અનેકના કલ્યાણ બગડી શકે છે. શ્રીજી મહારાજને, શ્રીજી મહારાજ દયાળુ તો બહુ હતા, પણ મહારાજ કોઈથી છેતરા એવા નહોતા. અહીં આગળ હરિચરિત્ર સાગરના 28 પૂરના 56માં તરંગની એક વાત છે. મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, આત્માનંદ સ્વામી, મોટા પૂર્ણાનંદ સ્વામી એ દંભી સમાધિવાળાને તરત ઓળખી કાઢતા. લો, આ તો હરિચરિત્રનો સાગરમાં લખાયેલી વાત છે. દંભી સમાધિવાળો, દંભી સમાધિવાળો એટલે સાચો સમાધિવાળો હોય ને, એટલે વાતો થતી હોય કે ભાઈ આ બેને સમાધિ થાય છે, એટલે ઓલોય સમાધિ થાય ને એવું ઢોંગ કરવા માંડે. એ જે થયું એને કેવો કહેવાય? દંભી સમાધિવાળો. મહારાજ કે આ 5 સાધુઓ ઓળખી કાઢતા. અમે દંભનું ખંડન કરીએ છીએ અને મુક્ત મુનિ આદિક દંભી લોકોને ઓળખાવનાર બેઠા છે, તેથી દંભી ડબાઈ રહ્યા છે. શ્રીજી મહારાજ વખતે દંભી નીકળ્યા હતા અને દંભી નિર્દંભીને ડબાવવા અમારા વચન ઉપરાંત અધિક ચાલે છે. પાછો દંભી કેવો હોય? ભગવાન જે કહે ને એની ઉપર એક ડગલું હાલે કે હું તો આમ જ કરવાનો. કેમ? કારણ કે જેથી મોટા ચતુર પણ એની માયામાં લોભાય છે. ચતુર હોય, બુદ્ધિવાળો હોય, એ પણ એની માયામાં લોભાઈ જાય, એવી માયા છે આ તો. જેમને શ્રીહરિના દર્શન બહુકાળ કર્યા હોય, વચનમાં વર્ત્યા હોય, ઘણા કષ્ટ સહન કર્યા હોય, બહુ વાર ભગવાનને મળ્યા હોય, એવી રીતે ભગવાનની વારે વારે પૂજા કરી હોય, એવા સાચા સંતોના મહિમાનો દંભી લોકો નિષેધ કરે અને ભગવાનના યોગ વિનાના ભગવાનના યોગમાં રાત દિવસ રહેલામાં બહુ ફરક છે એવું દંભીને ભાન હોતું નથી, પોતાને સમજણમાં સવાશેર માને, કોઈ પોતાને ન્યૂન સમજતું નથી, એવો તેને દિશા બ્રહ્મ થયેલો છે, આવી શ્રીજી મહારાજ સ્વયં વાત કરે છે. બોલો, એટલે શ્રીજી મહારાજ કોઈ દંભીને ક્યારેય પણ, દંભીનું દંભ મહારાજ બહાર જ પાડી દેતા. સારંગપુરની અંદર એક ચારણ આવેલો, તે ચારણ આવીને એવું બોલ્યો, ઓહો હો, જુઓ ને કે આ કેવું તેજ છે. એને કંઈ દેખાતું નહોતું પણ રૂપિયા જોતા હતા. એટલે શું બોલ્યો મહારાજ આગળ? કેવું તેજ છે એમ, ભગવાનની આજુબાજુ તેજ હોય એવું શાસ્ત્રમાંથી સાંભળ્યું હોય, કેવું તેજ છે? ત્યારે કાઠી કે કાનું ભંતો છે, હું બોલે છે કે આ? ત્યારે તે બોલ્યો, આ તો રાધાજી ને લક્ષ્મીજીના પતિ છે. પેલો ચારણ બોલ્યો, મહારાજ કે ખબરદાર છે જો બોલ્યો છે તો, તારે જોઈએ છે રૂપિયા એટલે આવ્યો છે ને કે? મહારાજ કે હાલતો થઈ જાય, એક રૂપિયો દીધો નહીં અને એને જે સ્તુતિ કરી એને સાંભળી નહીં. દંભી હતો, દંભી હતો. બધી બહુ રીતે દંભી વ્યક્તિને ઓળખવો પડે. દંભીને ઓળખવો એટલે, અને દંભ પોતાની અંદર આવી જાય એને કાઢવું એટલે લોઢાના ચણા છે. કારણ કે દંભના કારણે આપણું ઉપરથી બહુ સરસ બધું દેખાતું હોય, સરસ આપણું બધું મનાતું હોય, સરસ આપણું બધું સરસ રીતે સ્તુતિ વખાણ બધું થતું હોય, અને અંતરની અંદર આપણે કંઈક જુદા હોઈએ, પછી એ દંભમાંથી બહાર નીકળવું ને એ કામ છે. એકવાર દંભના પંજામાં મુમુક્ષુ આવી જાય પછીથી બહાર નીકળવું અતિ કઠણ છે, અતિ કઠણ. આપણને કદાચ ભગવાનના કોઈ સંતો ભક્તોએ બહુ આપણે નથી ને એવા જોઈ લીધા, પણ આપણને સતત અનુસંધાન એનું રહેવું જોઈએ. એમનો કેમેરો મોટો છે, હું તો ક્યાં હાવ પામર કીડી જેવો જીવ છું. એમનો કેમેરો બહુ મોટો છે, એમની આંખોમાં મુક્તપણું છે, એમના હૃદયમાં મુક્તપણું છે, એટલે એમને હું મુક્ત જેવો દેખાઉં છું, હું મહાન દેખાઉં છું, પણ હું તો આ રીતનો છું. એવું પોતાને ખબર હોવી જ જોઈએ, એવી રીતે જે ખબર રાખે. જ્યારે એવો મહિમાનો શબ્દ પોતા પરકનો સત્સંગ તરફથી આવે ત્યારે જે ચેતતો રહે, જાગતો રહે,
વિચારતો રહે, અંતરદ્રષ્ટિ કરતો રહે, એ દંભના પંજામાં ન પકડાય. બાકી દંભરૂપી શત્રુ એવો છે, કામ ક્રોધને લોભ કરતા ભૂંડો છે. કારણ કે કામ ક્રોધ લોભ તો જણાય, એના લાફાઓ વાગે ને ત્યારે ગાલ આપણા હોજે, કહેતા આપણને એની અસર થાય, બળતરા થાય. દંભની અંદર તો ખબર જ ના પડે, બળતરાય ના થાય. કેટલા દિવસોના વર્ષોના વર્ષો જતા રહે ને મૃત્યુ સમયે એમ થાય કે આ ક્યાં દંભમાં વર્ત્યો. માટે ભગવાનના બધા જ હું ને તમે બધાય ભક્તો સાવધાન. આપણને જ્યારે સ્તુતિ મળે કોઈ ભગવાનના સંતો ભક્તોની, કોઈ મોટા પુરુષના વાત્સલ્યના કારણે કોઈ મોટા એવા મહાન શબ્દો મળે આપણા પરકના, ત્યારે આપણે બહુ સાવધાન બનીએ, અતિ સાવધાન બનીએ. એ શબ્દો આપણને દંભ તરફ ન લઈ જાય, દંભ તરફ ના લઈ જાય. એ એક જ વસ્તુ આપણી અંદર નથી અને કોઈ ભગવાનના સંતો ભક્તોએ કીધું ત્યારે માનવું કે બહુ મોટા છે ને, એટલે એમને એવું જ દેખાય, એમને મારામાં રહેલા દોષ ના દેખાય, એમને મારી ન્યૂનતા ના દેખાય. બહુ મોટા છે એટલે એને બહુ મોટું દેખાય. મહાપુરુષો સંતો ભક્તોને એમ રાખીએ, કદાચ એમને જે કીધું આપણી અંદર છે, વાસ્તવિક છે. આપણને કીધું તમે બહુ સેવાભાવી, ખરેખર આપણે સેવા કરતા હોઈએ તો એવું પોતાના આત્માને સમજાવું કે આ તું સેવા કરી શકે છે, ભજન કરી શકે છે, કથા કરી શકે છે, વ્યવહાર કરી શકે, જે કાંઈ કરી શકે છે સારું, એ બધું જ તારું નથી, ભગવાનને મોટાનું આપેલું છે, પારકું ઘરેનું છે. છે તો પારકું ઘરેનું છે, નથી તો એ સામેવાળા બહુ મોટા છે એટલે એને હું મહાન દેખાઉં છું. મારામાં તો એવું છે જ નહીં, મને ખબર છે કે મારામાં એવું નથી. આવી રીતે જે સ્વીકારવું, એવી રીતે જે પોતાની જાતને સ્વીકારાઈ દે, એ ક્યારેય દંભનો, ક્યારેય દંભનો હાથો નહીં બની જાય, દંભના હાથમાં નહીં જતો રહે, એ ક્યારેય દંભનો શિકાર નહીં બની જાય. નહીં તો દંભરૂપી શત્રુનો શિકાર સારા સારા મુમુક્ષુ બની જાય અને બની શકે છે. કારણ એ થાય કે આપણી અંદર 50 સદગુણ આવેલા હોય, એટલે સત્સંગ તરફથી 50 સદગુણોને બિરદાવવામાં આવે જ. કારણ કે સત્સંગની એ રીત છે, સત્સંગની રીત છે બીજાના અણુ જેવા ગુણને પણ મોટો કરીને જોવો ને જાણવો. એટલે સંતો ભક્તો મોટા પુરુષો એ પ્રોત્સાહન માટે આપણને જ્યાં છીએ ત્યાંથી આગળ લઈ જવા માટે, જે સંતો ભક્તો છે મહિમાની દ્રષ્ટિથી શાસ્ત્રના વચને, એ પોતે મહાન, એ 50 ગુણો જે છે એને મહાન કરીને જોશે. એની અંદર એ 50ને જ્યારે મહાન કરશે ને, ત્યારે બીજા 25-50 ઓટોમેટિક ઉમેરાઈ જશે. હવે જે 25-50 ઉમેરાયા એ આપણી અંદર નથી, એ આપણને ખબર છે કે સેવાનો ગુણ મારામાં છે. પણ આપણને એમ કીધું કે તમે સેવાના સ્વભાવ, તો તમારો સેવા કરવાનો શું સ્વભાવ, અને એટલો બધો સરસ સ્વભાવ, ને એવા દૂધની અંદર સાકર ભળે એમ ભળી જાય અને સેવા કરે નિર્માની ભાવે, એવા ભક્ત છે, એવા સંત છે. આપણને કોઈ કીધું આવું, હાલો આપણો સેવાનો અંગ છે પણ આપણો સ્વભાવ તો બહુ ડઠ્ઠર છે. માની લો આપણો સ્વભાવ દૂધમાં હાકર ભળે એવો નહીં, દૂધમાં પથરો ભળે એવો હોય. સેવાનું અંગ બહુ જોરદાર, પણ સ્વભાવ પણ એટલો જ કડક કે આપણે કોઈ ભેગા ક્યારેય છોડી ન શકીએ, ક્યારેય કોઈને નમી ન શકીએ, આપણું ધાર્યું મૂકી ના શકીએ. આપણે જો સેવા આપણી ધારી કરવાની હોય તો આખો પહાડ ઉલેચી નાખીએ, પણ જો કોઈ આપણને વચ્ચે કોઈ સલાહ દે, આપણી સાથે કોઈ સેવા કરવા આવે, આપણે કોઈ સાથે કરવાની થાય તો આપણને એના ફાવે. મને એકલાને બધું ફાવે, સમજાયું? મને એકલાને બધું જ ફાવે. તમે કહો આખે આખો કાર્યભાર બધો ઉપાડી લો, આખા મંદિરનું કામ એકલો કરું, પણ જો મારી સાથે કોઈ કરવાનો મૂકે, મારે કોઈ સાથે કરવાનું થાય તો એમાં મારે છોડવું પડે. યશ પણ વેચાવાનો છે, બધું જ કરવાનું છે, તો એની અંદર મને ના ફાવે. આવો મારો સ્વભાવ હોય, મારી અંદર સેવાનું અંગ બહુ સરસ, પણ એક આ મારો સ્વભાવ છે. હવે મને સત્સંગે બિરદાવ્યો, બહુ સરસ સેવા કરે છે, બહુ સારા છે, બહુ આ છે, આ છે, આ છે, આ બધું કીધું, બહુ સરળ સ્વભાવનો, એનાથી સેવા થાય, નિર્માની હોય તો સેવા થાય. હવે હું તો માની છું હું કોઈ બીજા સાથે સેવા નથી કરી શકું, એમ હું મારી રીતે બધું કરી શકું, પણ હું બીજા સાથે ના કરી શકું, એ મારું માન છે, એ મારો અહંકાર છે, એ ખરેખર મારી અંદર પડેલું દૂષણ છે. પણ એની મને દ્રષ્ટિ ના મળી, કારણ કે પેલી સેવા દ્વારા મને સ્તુતિ મળી. સત્સંગનો ક્રમ એવો છે કે મોટા પુરુષો પ્રોત્સાહન આપવા માટે પણ મારા વખાણ કરશે, અને સત્સંગ પણ મારો અણુસરખો ગુણ મોટો કરીને જોવાના
कथा वार्ता शास्त्रना वचन ए पण मने एवो महान करीने जोशे मने बन्ने तरफथी मळेला शब्दो एने हूँ एवं मानु छू के आ मारू ओरिजिनल स्वरूप छे जे मने शब्द मळ्या पण खरेखर वास्तविकता ए छे मोटा पुरुष तरफथी जे शब्द मळ्या छे ए मने ज्यां छू त्यांथी अंतरदृष्टि करीने मारा स्वभाव टाळीने आगळ जवा माटे छे सत्संग तरफथी जे शब्द मळ्या छे ए सत्संग एवो महान ने मोटो छे संतो भक्तो एवा महान ने मोटा छे के पोतानी न्यूनता समझीने आपड़ा जेवानी अंदर पड़ेला अहम मान वगैरे ने नहीं गणी ने एने मोटा करे छे पोताना आत्यंतिक कल्याण ने करवा माटे अने पोते एवा महान छे एना माटे हवे वास्तविकता तो जेमने कीधु एमांथी आपड़ी अंदर थोड़ीक छे ने थोड़ीक नथी जे नथी एनो जो स्वीकार पोतानी जातने कराव्या करवो ए व्यक्ति दंभमां ना पकड़े बाकी व्यक्तिन पछी शुं थई जाय के हूँ बराबर छू बहु सरस छू बहु महान बधुं आवे आवी गयुं अने त्यारे पतन थाय थाय ने थाय आ वर्तन शुद्धि अने विचार शुद्धिनी मैं वात करी हवे एवुं वर्तन अने विचार जेनी पासे नथी एवा खोटामां जोड़ाई जवुं उपरनो आटाटोप जोईने तो ये पण खोटू छे एटले निष्कुळानंद स्वामीए बे वस्तु अहींया आगळ खास संघ शुद्धि कहे छे पण संघ शुद्धि बाबते आपणे जाजो ऊंडा उतरवानी जरूर पड़ती नथी एना कारणे हूँ विचार शुद्धि पोता परक आपणे केवी रीते आ वातने लेवी एवी रीते आ वातने अहींया आगळ हूँ रजू करूँ छूँ स्वामी जे कहे छे स्वामी तो केवानो संघ करवो ए ज वात करे छे पण हूँ तो आपणे आवाना थई जईए एनी वात करूँ छूँ कारण के आपणने मळेला महाराजना मोटा पुरुषो गुरुजी जेवा मोटा पुरुष केटलू सरळ जीवन ने सहज जीवन जीवे छे आजे गुरुजी पासे रहेला तमाम मुमुक्षु अमे त्यागी मंडळ मां होईए के गृहस्थ मंडळ मां होय एक वस्तु तो कबूले छे के गुरुजी ने मैं जे वर्षो पहला जोया था आजे पण एवा ने एवा जोऊं छूं वर्षो पहला ट्रक में फरता वर्षो पहला आवी संस्थाओ नहोती वर्षो पहला आटला शिष्यो नहोता वर्षो पहला आवुं कोई प्रकारनी गणना जे आजे संप्रदाय में एक मूर्धन्य छंद तरीके गणाता छे एवी गणनाओ जे ते समये तो नहीं ज होय पण ए समये पण आज प्रकारनो जीवन आज प्रकारनो वर्तन आज प्रकारनी बधी ज पोतानी जीवन पद्धति आजे पण ए ज पद्धति एक स्टेप नीचे नथी उतरता ज्यां छे त्यांना त्यां एवा ने एवा सहजना सहज एवुं ज जीवनना जेना दर्शन थाय छे એટલે આપણે તો એવા મોટા પુરુષને મળ્યા છે જો ન મળ્યા હોય તો આપણને આવા વિચારો આપે કોણ જો ન મળ્યા હોય તો આપણને આવી વાતો કરવા માટેનો વિચાર કે વાતો સાંભળવા માટેનો વિચાર બંને આપે કોણ કોણ આપે એ ભગવાન અને ભગવાનના મોટા પુરુષો મળ્યા છે તો જ થાય બાકી થાય જ નહીં કોને જ કોને આ જગતની અંદર નિષેધ ગમે છે બધાને જગતની અંદર નિષેધ નથી ગમતો જગત તરફ જવાનું ગમે છે જગતના પ્રવાહમાં દોડવાનું ગમે છે એવા જ ઉપદેશો એ જ પ્રકારની રીત જ્યારે આપણને એ તરફના બંધન ગમે છે કે આપણે નથી જવું સત્સંગનું બંધન આપણને ગમે છે પંચવર્તમાન આપણને ગમે છે ભગવાનને રાજી કરવાનું આપણને ગમે છે ભગવાનના માર્ગે આપણે ધીરે ધીરે આગળ વધી રહ્યા છે ગઈકાલ કરતાં આપણા વિચારોમાં કંઈક શુદ્ધિ આવે છે અમુક વર્ષો પહેલાં આપણને જેટલી ભગવાનને મળવાની ખેવના હતી એના કરતાં આ વર્ષોમાં વધી રહી છે આપણને શુદ્ધ થવા તરફની ખેવનાઓ વધી રહી છે આ બધું જ સાચા ભગવાનના મોટા પુરુષો મળ્યા હોય એના છત્રમાં હોઈએ ત્યારે થાય છે આજે સંસારનો ત્યાગ કરવાની ઈચ્છા આજે નવા નવા મુમુક્ષુઓને થાય છે એ મોટા પુરુષોના વર્તનથી થાય છે જ્યાં જ્યાં થતું હોય ત્યાં એટલે આપણને એવું મળ્યું છે પરંતુ આપણી અંદર ક્યારેય આ સત્સંગની અંદર રહેવા છતાંય આવી દોરી ન આવી જાય દંભ ન આવી જાય દેખાવ ન આવી જાય વાસ્તવિકતા હંમેશા આપણા જીવનમાં રહે એવું આપણું જીવન સહજ બને એ જરૂરી છે સ્વામી કે એ તો ફોગટ ફૂલ્યો છે ફોપ સમજો એ સંત સાનો રે જે ફોગટ ફૂલ્યો છે એ સંત સાનો ઉપરનો આટાટોપ હમણાં જ પહેલાં નાના શેઠની વાત નહોતી આવી મારાથી વિમુખ થયા સ્વરૂપાનંદ સ્વામી આદિક સંતોની કથા સેવા કરી સેવા કરીને કીર્તનો શીખ્યા સુરતના નાના શેઠની વાત હમણાં જ થોડા દિવસ પહેલાં વાંચી હતી બધું શીખ્યા પછી 100 સ્ત્રીઓને પોતાની શિષ્યા કરી
અને ભગવાન સ્વામિનારાયણથી મોટો થઈને વર્તવા લાગ્યો, વિમુખ થયો સત્સંગમાંથી. પાછો અમુક વર્ષોએ પશ્ચાતાપ થયો, પાછો મહારાજ પાસે આવ્યો. મહારાજને કે 100 શિષ્યાઓ કરીશ. બોલો, આવું બધું દંભિક વર્તન ભગવાનના ભક્તને ન જોઈએ, ભગવાનના સંતને ન શોભે. સંત અને ભક્ત તો સરળ હોય, સહજ હોય. યાદ રાખો, કાંઈ મોટા સિંહાસનોમાં બેઠા હોય, મોટા મોટા આલીશાન એવા સ્ટેજ હોય, મોટું મોટું બધું હોય, તો મોટા એવું શાસ્ત્રનું વચન નથી. સાચો સાધુ તો તૃણની ઝૂંપડીમાં ફાટેલ તૂટેલ ગોદડી પર એ બેઠો હોય, અને શ્રીજી મહારાજની જો ઈચ્છા હોય તો મોટા સિંહાસનમાં બેઠો હોય, મોટી ગાદીએ બેઠો હોય. કંઈ જ કોઈ એનો મેળ જ નથી, કોઈ એની એવી કોઈ વ્યાખ્યા નથી. સાચો સાધુ હોય એ પરચા પૂરે, આશીર્વાદ આપે ને પરચાઓ જ પૂરે, એવું કંઈ નથી. સાચો સાધુ હોય એ કઈ પરચો, એકેય પરચો ના પૂરે, એકને પણ કંઠી બાંધવા ના જાય કદાચ, અખંડ ભગવાન પરાયણ રહીને ભગવાનમાં જોડેલો રહે. એવા પણ મોટા પુરુષો સત્સંગમાં છે, થયા છે, આજે પણ છે. એટલે ફાટેલ તૂટેલ ગોદડી પર હોય, તૃણની ઝૂંપડી હોય, સાધુની એ રીત છે. અને દેશકાળ, કોઈ પ્રસંગોપાત, સાધુને ઠેક, મોટા કોઈ રાજકીય વ્યક્તિને મળવાનું થાય તો એવી જગ્યાએ પણ બેસવાનું થાય, તો પણ જે સાચા સંત છે એ સાચા જ છે. ભક્ત પણ ભગવાનનો જે છે એવું કાંઈ જરૂરી નથી કે બધું ઉપરનો આટાટોપ હોય તે ભક્ત બહુ મોટો, એવું કાંઈ નહીં. કોની સમજણ ક્યાં ક્યાં મોટી હોય, કોની સમજણમાં ક્યાં શું પડ્યું હોય એને આપણે ઘણી વખત જાણી પણ શકતા હોતા નથી. શ્રીજી મહારાજ વખતના સંતો ભક્તોનું આપણને નામાવલી બોલવાની કે શ્રીજી મહારાજ વખતના સંતો ભક્તોની નામાવલી બોલો, તો આપણે બધાએ 15-20 નામ સુધી જઈએ ને. ક્યારેક ટ્રાય કરજો કે ચાલો મારે શ્રીજી મહારાજ વખતના સંતો ભક્તોના નામ બોલવા છે, અને તમે નામ બોલવાના શરૂ કરશો તો 10, 12, 15, 20, 25, 40, 50 જેને વાંચન હશે એ 50 સુધી પહોંચશે. 50 પછી તો જય સ્વામિનારાયણ, થાકી જશો. આમ બસ અચાનક જ નક્કી કરો કે આજ નામ બોલવા છે, લો આજ કથા પૂરી થાય ને પછી નામ બોલજો, કેટલા આવડે છે. અને શ્રીજી મહારાજ વખતના સંતો ભક્તોના ચરિત્રો કેટલા છે, અઢળક ચરિત્રો છે, અઢળક ચરિત્રો ભક્તોના, સંતોના, બાઈઓના, ભાઈઓના. હવે આટલા બધા ચરિત્રો, આટલા બધા ભક્તોને એક એક ચરિત્ર પાછા કેવા છે, બધા જ ચરિત્ર એક એકને ચડે એવા છે. એ સંતો ભક્તો જે જીવન જીવી ગયા છે, એક એકને ચડે એવા જીવ્યા છે, તો એટલા બધા છે પણ બધે પહોંચી શક્યા? કારણ કે આપણને રોજનો એ બધો અભ્યાસ ના હોય, રોજ આપણે એ વાતો ન સાંભળતા હોય, જેના કારણે આપણને ખબર પણ ના રહે કે આ જગ્યાએ આવું છે. એવી રીતે આ સત્સંગ તો લક્ષાવધિ મનુષ્યનો છે, અને આની અંદર તો એવા મહાન મહાન મોટા સંતો, મોટા હરિભક્તો ભાઈઓમાં બાઈઓમાં બધી જગ્યાએ પડ્યા હોય, ક્યાં ક્યાં ભગવાન ભજતા હોય આપણને એની ખબર પણ ના હોય. માટે ક્યારેય પણ ભગવાનનો ભક્ત સામાન્ય દેખાતો હોય, સરળ દેખાતો હોય, કે પછી કોઈ મોટો વ્યક્તિ હોય, પૈસાવાળો વ્યક્તિ હોય, બહુ એકાંતિક હરિભગત હોય, રૂપિયાવાળો હોય, તો એને પછી એ રીતે રહેવું પડે, એ કાંઈ એનો આટાટોપ નથી. સામાન્ય હરિભગત હોય, સરળ હોય, તો એ સેકન્ડ હેન્ડેડ ગાડી લઈને ફરતો હોય, ને કરોડોપતિ હરિભગત હોય તો ઓડી લઈને ફરતો હોય કે મર્સિડીઝ લઈને ફરતો હોય, પણ ભગત એકાંતિક હોય બંને, તો બંને ભક્તો સત્સંગની દ્રષ્ટિએ સમાન છે. વ્યવહારની દ્રષ્ટિએ મહારાજે જે દીધું એ, પણ સત્સંગની દ્રષ્ટિએ બંને ભક્તો મહાન છે, બંને ભક્તો મહાન છે. એટલે અહીં કહે છે, ઉપરનો આટા ટોપ ક્યારેય નહીં, જેટલા છીએ એનાથી એક દોરો ઓછા વર્તવું, ઓછા દેખાવું. 12. પછી અહીં લખે છે સ્વામી, જેને જાણજો જગ મોટાય, જડાની જીવ સંગેરે તેને, મોટા માનો જગમાય, ખોટો છે મોક્ષ મગેરે. જેને જગની મોટાઈ સ્વામી કે જીવ સાથે જડાની હોય એને જગતમાં મોટો કહેવાય, એને સત્સંગમાં મોટો ના કહેવાય. સત્સંગમાં તો કોણ મોટો છે, જે ધર્મ જ્ઞાન ભક્તિને વૈરાગ્યને એકાંતિક ધર્મથી યુક્ત છે, એકાંતિક ધર્મથી યુક્ત છે. એકાંતિક ધર્મને ધારીને બીજાને એકાંતિક ધર્મ ધરાવી શકે એવો સમર્થ છે,
એવું ઐશ્વર્ય હોય કે પોતે એકાંતિક ધર્મને ધારે અને બીજાને એકાંતિક ધર્મમાં વર્તાવી શકે એવું ઐશ્વર્ય જોઈને હેત કરવું કે ના, આ મોટા પુરુષ છે, આ મોટા સાધુ છે, આમાંથી મારું કલ્યાણ છે. બીજાને ધરાવી શકે. ગુણાદિદાન સ્વામીએ કીધું કે જેને ગુરુ કરવા એના ગુરુને જોવા, એનું પંડે વર્તન જોવું અને એના થકી થયેલાને જોવા. એવું ના હોય કે કદાચ પોતે એકાંતિક હોય ને એકાંતિક ધર્મે કરીને બીજાને ધરાવે એવા હોય, પણ આપણે જ નખોદવાળી એવા હોય તો ભલે ને આપણને એકાંતિક મળ્યા હોય તોય આપણામાં ના આવે. આપણામાં લક્ષણને પાત્રતા જ ના હોય તો ગોપાળાનંદ સ્વામી હતા તો એની ભેગાઈ બધા ગોપાળાનંદ સ્વામી જેવા એકાંતિક ના થઈ ગયા. મુક્તાનંદ સ્વામી ભેગાઈ નથી થયા અને ગુણાદિતાનંદ સ્વામી ભેગાઈ નથી થયા. ત્યાગીમાંય નથી થયા, ગ્રહસ્થમાંય નથી થયા. એમ આપણી પાત્રતા ના હોય, સૂર્ય તો આકાશમાં છે પણ આપણે બિલોરી કાચ નથી, તો આપણે કોઈ દિવસ કશું રાંધી નથી શકવાના. પણ બિલોરી કાચ હશે તો એ ચોક્કસ ભાતને રાંધી દેશે, એ ચોક્કસ નીચે કાગળને સળગાવી દેશે. એમ સદગુરુ સાચા જોઈએ, સંતો સાચા જોઈએ, પણ આપણી મુમુક્ષુતા પણ સાચી જોઈએ તો કામ થાય. પણ સ્વામીએ કીધું ગુરુને જોવા, ગુરુના ગુરુને જોવા અને એ જેને ગુરુ કરવા છે એને જોવા, એના થકી થયેલાને જોવા. કે એને મળેલા 1000 વ્યક્તિ છે એમાંથી માની લો 50 વ્યક્તિ એકાંતિક ધર્મમાં વર્તવાવાળા થઈ ગયા છે. કોઈ મોટા સંત છે એને મળેલા 1000 વ્યક્તિ છે, 1000 વ્યક્તિ એમ કહે છે કે હું આ સંતને ફોલો કરું છું, એમાંથી 50 વ્યક્તિ એકાંતિક ધર્મમાં વર્તવાવાળા, એનું જીવન, એના વિચારો, બધું જ એટલું સરસ થઈ ગયું. તો સમજવાનું 950માં હજુ પ્રોસેસ છે અને એમાં ઘણા કેવા હશે કે જેમાં આવવાનું જ નથી કોઈ દી. અને આ 50 જે છે એ થયા, એ એમ કહે છે કે અમે આવા નહોતા, અમે આવા સંતને મળ્યા પછી આવા થયા. એનું આત્મા કબૂલે છે, એનું પણ આપણે જીવન પ્રથમ અને અત્યારનું જોયું છે. બંને વચ્ચે આપણને ડિફરન્ટ લાગ્યો ના બરાબર છે, એના વિચારોમાં ફેર પડી ગયો, જીવનમાં ફેર પડી ગયો, ચોક્કસ આને મળેલા એકાંતિક છે. એવી રીતે જે વળગે, એવી રીતે જે ઓળખે એને સંત ઓળખાય. બાકી ઉપરનો આટા ટોપ જોઈને ક્યારેય ભગવાનના સંત કે ભક્ત ઓળખાતા નથી. નિષ્કુળાનંદ સ્વામી કે ભલા થઈને ફસાતા નહીં અને તમારા જીવનને પણ દંભને વિશે ફસાવતા નહીં. દંભી જોડે ફસાવું નહીં અને પોતાના જીવનની અંદર દંભને લાવીને પોતે ફસાવું નહીં. બંને બાંધી દે, દંભી બાંધે ને દંભે બાંધે, એ બંને બંધન કરતા થઈ જાય. ભગવાનને પામવાની જગ્યાએ બીજે જ રસ્તે જતું રહેવાય. સ્વામી ગોપાળાનંદ સ્વામી કે ગંડવા ઉપડે તે ગંડવા કેટલો હાલે એનું કાંઈ નક્કી નથી, નક્કી નથી. એટલા માટે આપણને તો કેવા મોટા પુરુષ મળ્યા. ગુરુજીનું એક જ સૂત્ર, મહારાજ વિના બીજો કોઈ ભગવાન નથી. જીવની અંદર ગળથૂથીમાં એક વસ્તુ પાઈ દીધી પોતાની પાસે રહેલા ત્યાગી ગ્રહીને કે આ મહારાજ વિના બીજો કોઈ ભગવાન નહીં, આ ભગવાન જેવો કોઈ હતો નહીં, છે નહીં, હશે નહીં. ભગવાન એક જ છે, એ સ્વામિનારાયણ છે. આ વાત એટલી ઠચ પાઈ દીધી કે આ વાતમાં કોઈ દી ફેર પડે જ નહીં. સ્વામી સેવક ભાવ. ગુરુજી પહેલેથી કે ગમે એવો બીજો મહિમા કોઈનો, મહિમા કેવો સંતો ભક્તોનો એ ખોટો નથી, કારણ કે શ્રીજી મહારાજે ગાયો છે, મહારાજની રીત છે. મહિમા બધો જ કેવો, બધું જ કરવું, અર્ચન પૂજન જે શાસ્ત્રની રીતે થતું હોય એ બધું કરવાનું, પણ શ્રીજી મહારાજથી અધિક કરીને ને અધિક થઈને કંઈ જ નહીં. ભગવાનને પ્રધાન રાખીને, ભગવાન સાથેનો સ્વામી સેવક ભાવનો નાતો ન તૂટે, ભગવાનનું સ્વામિત્વ ક્યારેય પણ ઓછું ન થાય, એમ ભગવાન પ્રધાન રહે એ રીતે બધું પ્રધાન કરવું. ભગવાન ગૌણ થાય, ભગવાન સ્વામિનારાયણ ગૌણ થાય એવી કોઈ વાત કરવી નહીં, વાત સાંભળવી નહીં, એ પ્રકારનું આયોજન કરવું નહીં, કંઈ જ કરવું નહીં. આ મોટા પુરુષોએ ગળથૂથીમાં આપ્યો. એક કેવડી મોટી વાત આપી કે જેના કારણે કોઈ દી ભૂલા ના પડાય, રસ્તો કોઈ દી ના ભૂલાય, એવું છે. માટે ભગવાનને જેને મોટા પુરુષો ને ભગવાનના સાચા સંત મળ્યા એના માની લો કે અહો ભાગ્ય ખુલી ગયા. જેને જ્યાં મળ્યા છે ત્યાં, જેને જ્યાં જગ્યાએ મોટા સત્પુરુષ મળ્યા છે સાચા, એ બધાએ મુમુક્ષો ફાવી ગયા છે. જીવનમાં બસ અતિ દ્રઢ મન કરીને જ્યાં મળ્યા છે ત્યાં રહેવું. સારંગપુરનું 7મું આ કહે છે કે જ્યારે એવા મોટા સાધુ મળે ત્યારે ત્યાં અતિ દ્રઢ મન કરીને રહેવું, પછી મનને ડગમગાટ ના કરાયા કરવો.
તેને માન મોટા માનો જગ માય ખોટા છે મોક્ષ વગેરે. એક જણો આવો દમ કરતો હતો સમજ્યા કે જા તુજકો વૈકુંઠ મેં ભેદ દિયા, તેરે પિતા કો યહાં ભેદ દિયા, યહાં ભેદ દિયા, આ બધા કોને ક્યાંક ગયા છે, સમાધિમાં જઈને ગુરુ જોઈ લાવે છે, આવું બધું ધતિંગ કરતો હતો. એટલે એક છોકરો ગયો અને છોકરો કે સ્વામીજી મારા પિતા ક્યાં છે કહો. તો કે તારા પિતા મારે સમાધિ કરીને જવું પડશે. તો કે સમાધિ કરીને જાઉં ને ક્યાં છે જોઈ આવો ને. એટલે સમાધિ કરીને ગયા એટલે આને એવું કે એના પપ્પા ધામમાં ગયા છે. એટલે ઓલા છોકરાને કે તારા પિતાજી અત્યારે વૈકુંઠ લોકની અંદર ભગવાન વિષ્ણુની સેવાની અંદર અખંડ પાર્ષદ થઈને રહ્યા છે. ત્યારે પેલો છોકરો છે ને બાજુની અંદર જઈને સભામાંથી એને બાપાને લઈ આવ્યો, મારા બાપા તો આવી રહ્યા, મારા બાપા આવી રહ્યા, ક્યાં વૈકુંઠમાં ગયા છે, આવી છે. માટે ખોટે ખોટું બધું ડીંગ હાંકવાની અંદર મજા નથી. સાદું સરળ શ્રીજી મહારાજ કીધું, સહજ જીવો, ભગવાન ભજો. પેલા સંતોને બધાએ પૂછે વરસાદ પડશે કે નહીં પડે, થશે કે નહીં થાય. સંતોને મહારાજ બહુ મૂંઝવણ થાય કે આમાં શું કહેવું. એટલે ગુણાદિતાનંદ સ્વામી કે એક કામ કરો, મારા આપણે કેવું શિક્ષાપત્રી પાડશો ને તો વરસાદ નહીં થાય તોય સુખી થશો, અને થશે તોય સુખી થશો. કારણ કે કહીએ શ્રીજી મહારાજની ઈચ્છા છે કે નહીં, હવે ઈચ્છા ના હોય તો ના પાડે. તો કે સાધુ ખોટા ને ભગવાને ખોટા. એટલે સરળ રીતે તમે જો મોટા સંતો શું કહેશે, મહારાજને પ્રાર્થના કરશો. ક્યારેક કોઈક વખત એટલા બધા આમ પેલું એમ કે ને કે ક્યારેક ભૂલી ગયો હોય કે હું મનુષ્ય આ કરે છું, ક્યારેક કહી દે કે જામ થઈ જશે. એક ક્યારેક કરોડોમાં એક વચન હોય. ગોપાળાન સ્વામી રોજ ઉઠીને એવું નથી બોલ્યા, ક્યારેક એટલું ઐશ્વર્ય બતાવ્યું તોય. માટે સ્વામી કે જગ મોટાઈમાં ક્યારેય પડવું નહીં. જોને સુખજીને જડભરત કો કેને મોટા જાણ્યા રે. સુખદેવજીને જડભરત હતા ત્યારે આ પૃથ્વીમાં કોઈ એને મોટા જાણ્યા નહોતા. હતા નિષ્કુળાનંદ એ સમર્થ પછી સૌએ પરમાન્યા રે. પછી બધાએ જાણ્યા, પણ જ્યારે હતા આ સત્સંગ આ પૃથ્વી પર ત્યારે આ આવડા મોટા છે એવું જાણવાવાળા જાજા નહોતા. એમ સ્વામીનો કહેવાનો અર્થ એક જ છે કે આપણી અંદર ક્યારેય દંભ આવે નહીં, અને ક્યારેય પણ દંભી વ્યક્તિનો સંગ થઈ જાય નહીં જેનાથી આપણા જીવનું કલ્યાણ બગડે નહીં. સરળ અને સહજ જીવન જીવવા વિશે જ સ્વામીનો આ પદોની અંદર અભિપ્રાય છે. માટે આપણું જીવન સહજ રાખી મહારાજ સંતો ભક્તો મોટા પુરુષ એના દાસના દાસ થઈ સત્સંગમાં રહીએ તો આપણને લાભ થાય એવી સ્વામી આ 64 પદીના પદ 46ની અંદર વાત કરે છે. ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ નારાયણમ નીલકંઠમ ભજે ઘનશ્યામ મહારાજ.